હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ. આજે આપણે બનાવીશું ઉનાળો જેના વગર અધૂરો ગણવામાં આવે છે એવી ટેસ્ટી ઠંડી મસાલા છાશ. ઉનાળાની ગરમીમાં જો તમે છાશ ના પીધી તો સમજો કંઈ જ ના પીધું, કારણ કે છાશ પીવાના ઘણા બધા ફાયદા છે. છાશ એ શરીરને ઠંડક આપવાની સાથે સાથે એસિડિટી અને પેટની બળતરા પણ દૂર કરે છે. જેમને ડાયજેશનનો પ્રોબ્લેમ હોય, ભૂખ ના લાગતી હોય, એમણે રોજ એક ગ્લાસ છાશ ઉનાળામાં ચોક્કસથી પીવી જોઈએ. બિલકુલ રેસ્ટોરન્ટ જેવી છાશ આપણે આજે બનાવવાનું શીખીશું. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં આપણે એક નાનો મિક્સર જાર લઈ લઈશું. એની અંદર 2 ટેબલસ્પૂન ફ્રેશ લીલા ધાણા ઉમેરીશું, જેની મોટી એક્સ્ટ્રા દાંડી હોય એ હટાવીને મેં ધોઈને એડ કર્યા છે. 2 ટેબલસ્પૂન એટલે કે 20 થી 25 ફુદીનાના પાન ઉમેર્યા છે. અડધા ઇંચનો બારીક કાપેલો આદુનો ટુકડો ઉમેરીશું. સાથે જ આપણે 6 થી 7 મીઠા લીમડાના પાન ઉમેરીશું. એક નાની સાઇઝનું આપણે લીલું મરચું ઝીણું કાપીને એડ કરીશું. હવે એમાં આપણે હાફ ટેબલ સ્પૂન જેટલો શેકેલા જીરુંનો પાવડર ઉમેરીશું. 1 ચમચી આપણે એમાં ચાટ મસાલો ઉમેરી દઈએ. 1 ચમચી આપણે એમાં સંચળ ઉમેરી દઈશું. 5 ચમચી જેટલું સફેદ મીઠું, રેગ્યુલર જે મીઠું આવે એ ઉમેરીશું, કારણ કે ચાટ મસાલો અને સંચળમાં પણ મીઠું હોય છે. 2 ટેબલ સ્પૂન ઠંડુ પાણી એડ કરીને બધું જ આપણે સરસ પીસી લેવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો છો, બધું જ મેં સરસ ક્રશ કરી લીધું છે. ક્વોન્ટિટી અહીંયા એકદમ ઓછી છે એટલે એકદમ બારીક પેસ્ટ નહીં બની શકે, અને એમ પણ થોડી અધકચરી જ આપણે પેસ્ટ રાખવાની છે. તો હવે એક તપેલાની અંદર આપણે 1.5 કપ જેટલું મીડિયમ ખાટું દહીં લઈ લઈશું. ટોટલ આપણે અહીંયા 300 ગ્રામ જેટલું ઠંડુ દહીં લીધું છે. દહીં એકદમ મોડું નથી લેવાનું, નહીં તો છાશનો સ્વાદ ખરાબ આવશે. તો હવે આ દહીંને આપણે એક વિસ્કરની મદદથી પહેલાં સરસ ફેંટી લઈએ, જેથી જે દહીંમાં ગાંઠ હોય એ નીકળી જાય અને દહીં આપણું એકદમ સ્મૂધ થઈ જાય. તો દહીં ફેંટી લીધા પછી આપણે એમાં 3 કપ જેટલું ઠંડુ પાણી એડ કરવાનું છે. 1.5 કપ દહીં હતું તો એની સામે ડબલ આપણે પાણી લીધું છે. તો જે પેસ્ટ બનાવી હતી એ પણ આપણે એમાં બધી એડ કરી દઈએ, અને અડધો કપ પાણી મિક્સર જારમાં એડ કરીને એ એડ કરી દઈશું. એ સિવાય આપણે બાકીનું પણ અડધો કપ પાણી જે છે એ એડ કરી દઈએ. ટોટલ આપણે 3 કપ એટલે કે 750 ml પાણી લીધું છે. તો ફરીથી આપણે એને બરાબર મિક્સ કરી લઈએ, અને હવે એની અંદર આપણે 5 થી 6 બરફના ટુકડા ઉમેરીશું. તો આ આપણી મસાલા છાશ બનીને તૈયાર છે. ફક્ત 2 જ મિનિટ લાગી છે એને બનાવવામાં. આ છાશ તમારે ચાખી લેવાની છે. મીઠું ઓછું લાગે તો તમે એડ કરી શકો છો ચાખીને. તો હવે આ છાશને આપણે મોટા ગ્લાસમાં સર્વ કરી લઈએ. ઉનાળામાં રોજ એક ગ્લાસ આ રીતે ઠંડી છાશ પીવાથી સ્કિન પણ હેલ્ધી રહે છે, અને છાશનું નિયમિત સેવન કરવાથી કોલેસ્ટ્રોલ પણ કંટ્રોલમાં રહે છે. તો બાળકો હોય કે મોટા, ઉનાળામાં ચોક્કસથી છાશનું સેવન કરવું જોઈએ. તો હવે ગાર્નિશિંગ માટે ઉપરથી આપણે થોડા ઝીણા સમારેલા લીલા ધાણા, થોડા ફુદીનાના પાન અને શેકેલા જીરુંના પાવડરથી આપણે એને ગાર્નિશ કરી લઈશું. જો ફ્રેન્ડ્સ તમને મારી આજની આ રેસીપી પસંદ આવે તો રેસીપી ટ્રાય ચોક્કસથી કરજો. ચેનલને સબસ્ક્રાઇબ કરી પાસે આવેલા બેલ આઇકનને પ્રેસ કરવાનું બિલકુલ પણ ના ભૂલતા, જેથી દરેક નવા વિડીયોની નોટિફિકેશન તરત તમને મળે.